હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવી જાય એવો ટેસ્ટી ચટપટો ફ્રેશ મકાઈનો નાસ્તો, જે બનાવવામાં ફક્ત 10થી 12 જ મિનિટનો સમય લાગે છે. ખાવામાં આ નાસ્તો ખૂબ જ વધારે હેલ્ધી છે અને એકદમ ન્યુટ્રિશિયસ છે. જેમને શેકેલી મકાઈ કે બાફેલી મકાઈ ખાવાનું પસંદ ના હોય એ લોકો ઓછા મસાલાનો યુઝ કરીને ઝટપટથી આ ચટપટો નાસ્તો બનાવી શકે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક મોટી સાઇઝની અમેરિકન મકાઈને છોલીને બરાબર ધોઈને લઈ લીધી છે. હવે આપણે એના દાણા કાઢવાના છે. તો આ દાણા બિલકુલ વેસ્ટ ના થાય અને આખા નીકળે એ માટે આપણે જે આ રીતની ચપ્પુની ધાર હોય એની મદદથી જ્યાં સ્લીટ દેખાય છે ત્યાં અંદર સુધી લઈ જઈને દાણાને લૂઝ કરવાના છે. આ જ રીતે બીજી બાજુ પણ આપણે આ રીતે ચપ્પુની ધારથી દાણા એના લૂઝ કરી લઈશું. તો આ રીતે હવે આપણે એકદમ સરળતાથી મકાઈના જે આખા દાણા છે એ કાઢી શકશું. આ જે પહેલી લાઈન છે એના દાણા થોડા તૂટી જાય છે, થોડું એમાંથી રસ પણ નીકળી જાય છે, પણ બાકીની જેટલી પણ લાઈન છે એ બધા જ દાણા તમે વગર તૂટીએ આસાનીથી સરળતાથી બહાર કાઢી શકો છો. તો હવે આપણને ચપ્પુની પણ જરૂર નહીં પડે, બસ પહેલી લાઈનમાં જ આપણે ચપ્પુનો યુઝ કર્યો. હવે આ રીતે હાથની આંગળીની મદદથી આરામથી એના દાણા નીકળી જશે. તો આ રીતે મકાઈના દાણા એકદમ આખા નીકળે છે, તમે જોઈ શકો છો, બિલકુલ તૂટતા નથી. તો બધા જ દાણા આ રીતે આપણે છૂટા કરી લેવાના છે. તો હવે આપણે આ જે દાંડો છે એને ફેંકી દઈશું. અને આ જે દાણા છે 3-4ની પેરમાં નીકળ્યા છે, તમે જોઈ શકો છો, છૂટા છૂટા નથી. તો આ રીતે બધા જ દાણાને આપણે હાથથી છૂટા કરી લેવાના છે. એક પણ દાણો આ રીતે તમે કાઢશો તો તૂટશે નહીં, બધા જ દાણા આખા નીકળ્યા છે. હવે આપણે ગેસ ઉપર એક પેનની અંદર 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં 1 ટેબલસ્પૂન સિંગદાણા ઉમેરીશું. અને આ સિંગદાણાને આપણે થોડા ક્રિસ્પી અને બ્રાઉન થાય ત્યાં સુધી ધીમા તાપે શેકી લેવાના છે. જ્યારે આપણા દાણા આ રીતે બ્રાઉન થઈ જાય ત્યારે 5 ચમચી એટલે કે 1/4 ટીસ્પૂન એમાં જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં સફેદ તલ ઉમેરીશું. 5 ચમચી જેટલી જ હિંગ ઉમેરીશું અને 10થી 12 7-8 મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે ધીમા તાપે આપણે આને પણ 30 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે. 30 સેકન્ડ પછી આપણે એમાં ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે, જેમાં મેં 7-8 કળી લસણની, પા ટુકડો આદુનો અને 2 નંગ તીખા લીલા મરચાં લઈને ખાંડી દસ્તામાં વાટી લીધું છે. તો 1 મિનિટ આપણે આને ધીમા તાપે સાંતળી લઈએ. 1 મિનિટ સાંતળાઈ પછી આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. હળદર આપણે આ રીતે તેલ મસાલામાં જ ઉમેરી દેવાની છે અને બરાબર એને મિક્સ કરી લઈશું. હવે આપણે જે અત્યારે મકાઈના દાણા કાઢ્યા એ બધા જ એમાં એડ કરી દઈશું. આ રીતે આપણે કાચા દાણા જ એડ કરવાના છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. 1 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દેવાનું છે અને હવે બરાબર એને આપણે મિક્સ કરી લઈએ. હવે આ દાણા કાચા જ છે તો આપણે એને ઢાંકીને 7થી 8 મિનિટ માટે ચડવા દેવાના છે. આપણે આમાં લાલ મરચું પાવડરનો યુઝ નથી કરવાનો, ફ્રેશ લીલા મરચાં જ આપણે યુઝ કર્યા છે. તો આની ઉપર હવે આપણે એક પ્લેટ ઢાંકી દઈશું અને પ્લેટની ઉપર થોડું પાણી ઉમેરીશું, જેથી દાણા આપણા બળી પણ નહીં જાય અને જલ્દી ચડી પણ જશે. 7થી 8 મિનિટ પછી આપણે પ્લેટ હટાવી દઈએ. તો એકદમ ગરમ છે એટલે આ રીતે કપડાથી પકડીને આપણે પ્લેટ હટાવીશું. અને તમે જોઈ શકો છો કે મકાઈના દાણા સરસ ફૂલી ગયા છે, મતલબ કે એ કાચા નથી. જ્યારે દાણા ચડશે તો જ આ રીતે ફૂલશે, મતલબ કે ચડી ગયા છે. તો આપણે આને ચેક કરી લઈએ. તો આને ચેક કરવા માટે 1-2 દાણા તમારે ખાઈને જ જોવાના છે, એટલે તમને ખબર પડી જશે. તો દાણા આપણા સરસ ચડી ગયા છે. હવે છેલ્લે આપણે એની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ અને અડધી ચમચી એમાં ખાંડ ઉમેરી દઈશું. ખાંડ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, કારણ કે આપણે અમેરિકન મકાઈ જ લીધી છે, એમાં ઓલરેડી મીઠાશ હોય જ છે. 1 ટેબલસ્પૂન જેટલા દાડમના દાણા એડ કરીશું અને 1/8 ટેબલસ્પૂન આપણે ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આ આપણો લીલી મકાઈનો ચેવડો બનીને તૈયાર છે. તો આને આપણે સર્વ કરી લઈએ. આ નાસ્તાને તમે મિક્સરમાં ક્રશ કરીને પણ, દાણાને મિક્સરમાં ક્રશ કરીને પણ આ ચેવડાને બનાવી શકો છો. પણ આ રીતે આખા દાણા રાખીને મને ખૂબ જ પસંદ છે, એટલે હું હંમેશા આ જ રીતે બનાવું છું. ખાવામાં એકદમ ટેસ્ટી છે. એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે અત્યારે વરસાદની સિઝન છે અને ચોમાસામાં મકાઈ ખૂબ જ સસ્તી મળે છે. હવે ઉપરથી આપણે આલુ સેવથી એને ગાર્નિશ કરી લઈએ. આલુ સેવ ના હોય તો તમે જે નોર્મલ બેસન સેવ હોય એનાથી પણ ગાર્નિશ કરી શકો છો. થોડા દાડમના દાણા અને ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરી દઈએ. જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય
તો રેસીપી ટ્રાય ચોક્કસ કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.